ચાલ ઝાડની ખબર કાઢવા. કાલે કોઈ ડાળ તૂટી છે, ચાલ ઝાડની ખબર કાઢવા. એક કુહાડી ક્યાંક ઉઠી છે, ચાલ ઝાડની ખબર કાઢવા. અને પાનખરે જે પંખીઓએ ઝાડને હિંમત આપી હતી, પાનખરે જે પંખીઓએ ઝાડને હિંમત આપી હતી, એ પંખીની હામ ખોટી છે, ચાલ ઝાડની ખબર કાઢવા. અને ડાળ તૂટી ને કેટલા પંખીના ઘર તૂટી ગયા. ડાળ તૂટી ને કેટલા પંખીના ઘર તૂટી ગયા. કોકે શું મીરાત લૂટી છે, ચાલ ઝાડની ખબર કાઢવા. અને છેલ્લો બંધ છે કે ઝાડ કુહાડી લાયક હો તો માણસ શેને લાયક. ઝાડ કુહાડી લાયક હો તો માણસ શેને લાયક. તરણાઓમાં વાત ફૂટી છે, ચાલ ઝાડની ખબર. હવે પ્રકૃતિમાંથી માનવ પ્રકૃતિ પર આવી જાઉં છું. એક બાનું કાવ્ય જે મને બહુ જ ગમે છે એ સંભળાવું છું. એવું બને છે ધીમે ધીમે અમે મુંબઈમાં રહીએ છીએ. વેકેશનોમાં અમે દર વેકેશનમાં હજી 2-3 વર્ષ પહેલા તો આવતા હતા, પછી ધીમે ધીમે એ સંબંધ પણ કપાઈ ગયો છે. હવે ગામમાં અમારા બા એકલા રહે છે, અહીંયા મુંબઈમાં અમે એકલા રહીએ છીએ. એવું છે. બા એકલા જીવે, બા સાવ એકલા જીવે. એકલતાના વર્ષો એને ટીપે ટીપે પીવે. બા સાવ એકલા જીવે, બા સાવ એકલા જીવે. એકલતાના વર્ષો એને ટીપે ટીપે પીવે. બાના ઘરમાં વેકેશન જ્યાં માળો બાંધી રહેતું. શું સમય હતો. બાના ઘરમાં વેકેશન જ્યાં માળો બાંધી રહેતું. રસગુલ્લાની ચાસણી જેવું વાલ નીતરતું વહેતું. રસગુલ્લાની ચાસણી જેવું વાલ નીતરતું વહેતું. દોડા દોડી સંતા કુકડી સૌ પકડાઈ જાતા. ભાઈ ભગીની ભેળા બેસી સુખનો હિંચકો ખાતા. સુખડીમાં ઘી રેડી રેડી બા સૌને ખવડાવે. ઉડવાનું પણ આપી પાછી ઉડવાનું શીખવાડે. સુખનો સૂરજ છાનો માનો જલતો ઘરના દીવે, પણ બા સાવ એકલા જીવે. ને કાળ કુહાડી ફરી કપાયા વેકેશનના ઝાડ. કાળ કુહાડી ફરી કપાયા વેકેશનના ઝાડ. કોઈ હવે પંખીના ફરકે ચણવા માટે લાડ. સુનકાર ને સન્નાટાઓ ઘરમાં પહેરો ભરતા. સુનકાર ને સન્નાટાઓ ઘરમાં પહેરો ભરતા. બાના જીવતરની છત પરથી કંઈક પોપડા ખરતા. બાના જીવતરની છત પરથી કંઈક પોપડા ખરતા. સુખડીનો પાયો દાઝેલો શેમાં ઘી રેડે. સુખડીનો પાયો દાઝેલો શેમાં એ ઘી રેડે. બાએ સૌના સપના તેડ્યા, કોણ બાને તેડે. બાએ સૌના સપના તેડ્યા, કોણ બાને તેડે. ફાટેલા સાલુડા સાથે કંઈક નિશાસા સીવે. બા સાવ એકલા જીવે. અને સાહેબ આપણા યુગની કરુણા એ છે કે આપણે ઇન્ટરનેટ અને ઈમેલ પર છીએ અને બાને કોમ્પ્યુટર ચલાવતા નથી આવડતું. બીજી તરફ આપણે ટપાલ લખવાનું ભૂલી ગયા છીએ અને કોમ્યુનિકેશન સદંતર તૂટ્યું છે. કમસે કમ કોઈ ટપાલ આવે તાકે આંખો રોજ. કમસે કમ એક ટપાલ આવે તાકે આંખો રોજ. ને નીચું ગાલી જાય ટપાલી ખાલી થાતો હોજ. નીચું ગાલી જાય ટપાલી ખાલી થાતો હોજ. ને ભીની આંખે દાદાજીના ફોટા સામે પૂછે. ભીની આંખે દાદાજીના ફોટા સામે પૂછે. ફ્રેમ થયેલા દાદા એના આંસુ ક્યાંથી લૂછે. પ્રેમ થયેલા દાદા એના આંસુ ક્યાંથી પૂછે. શબરીજીને ફળી ગયા એ બોર અને એ નામ. બાના આંસુ બોર બોર પણ ના ફરકે કોઈ રામ. શબરીજીને ફળી ગયા એ બોર અને એ નામ. બાના આંસુ બોર બોર પણ ના ફરકે કોઈ રામ. જીવતરથી ગભરાવી મૂકી મોતથી જેના બીવે. બા સાવ એકલા જીવે. બા સાવ એકલા.
જેટલી કરુણ હોય